કોરોના મહામારી વચ્ચે લોકડાઉન 3 મે સુધી લંબાવવાનો સરકારે નિર્ણય લીધો હતો. જો કે અર્થતંત્રને થતું નુકસાન અટકાવવાના હેતુથી તારીખ 20 એપ્રિલ થી સરકારે શહેરી વિસ્તાર બહાર આવેલા ઉદ્યોગોને મંજૂરી આપી હોય અને શરતોના પાલન સાથે ઉદ્યોગ શરૂ કરાયા છે, જેમાં મોરબીના પેપર મિલ ઉદ્યોગ પણ શરૂ કરવામાં આવ્યા હતા. જેમાં મોરબીના પેપર મિલ ઉદ્યોગ પણ શરૂ કરવામાં આવ્યા હતા. જો કે પેપર મિલ ઉદ્યોગ શરૂ થયાને સપ્તાહ જ વીત્યું છે, ત્યારે આગામી 10 કે 15 દિવસ બાદ ફરી ઉદ્યોગો બંધ કરવાની સ્થિતિ સર્જાઈ શકી છે. ત્યારે આવો જોઈએ, સરકારે મંજૂરી આપતા ઉદ્યોગો શરૂ તો કરાયા, પરંતુ ઉદ્યોગને કેવી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે અને કેમ આગામી દિવસોમાં મોરબીના પેપર મિલ ઉદ્યોગને ફરી બંધ કરવાની નોબત આવશે, જોઈએ આ વિશે અહેવાલમાં. સરકારના આદેશ મુજબ મોરબીના વહીવટીતંત્રએ મોરબીના પેપર મિલ ઉદ્યોગને શરતી મંજૂરી આપી છે અને મોરબીના 50 પેપર મિલ એકમો પૈકી 25 જેટલા એકમો ધમધમતા થયા છે, પરંતુ રો મટીરિયલ્સની સમસ્યા ઉદ્યોગને સતાવી રહી છે. જે અંગે પેપર મિલ એસોસિએશન પ્રમુખ કિરીટભાઈ ફૂલતરિયા જણાવે છે કે મોરબીના 25 જેટલા યુનિટ શરૂ કરવામાં આવ્યા છે, જોકે હાલની સ્થિતિમાં પેપર મિલનું માટેનું રો મટીરિયલ્સ વેસ્ટ પેપર મળતા નથી. આ રો મટીરિયલ્સ યુરોપ અને અમેરિકાથી આવતું હોય છે અને લોકડાઉનને પગલે સપ્લાય અટકી પડે છે. હાલ એકમો પાસે આગામી 10 થી 15 દિવસનો રો મટીરિયલ્સનો સ્ટોક છે, પરંતુ સપ્લાય શરૂ ના થાય તો ઉદ્યોગ બંધ કરવા પડશે. વળી પેપર મિલ ઉદ્યોગનું રોજનું 75 ટનનું ઉત્પાદન છે, જોકે માલનું ડિસ્પેચ થતું ના હોય જેથી પણ ઉત્પાદન રોકવાની ફરજ પડશે. તેમજ સરકારે આદેશ આપ્યા છતાં શોપિંગ ચાર્જ વસૂલવામાં આવે છે, તે અંગે પણ ઉદ્યોગ યોગ્ય કરવા માંગ કરી છે. રાહુલ નગવાડિયા, ZSTV, મોરબી.